Don't cry. If you will cry, I promise, there will be lots of tears in your eyes. Your eyes may be full of tears, and because of all those tears, you cannot see the real beauty of a shining stars. દુઃખ બહુ પડે છે, પડશે. આશ્વાસન નથી આપતો, નહીં પડે, ઓછું પડશે. ના, કુદરતના નિયમની વિરુદ્ધ કેવી રીતે કહું? કુદરતે જે નક્કી કર્યું છે દુઃખ પડશે પડશે. ભૂતકાળમાં બહુ પડ્યું, હા તો પડે. કાળ બધી એ આપણે બનાવ્યું છે દરેક સમય, એટલે જ દુઃખ. જીવન લીધું એ દુઃખથી શરૂ થયું. માના ગર્ભમાં હતા તો શું હતું? દુઃખ. બહાર આવતા પીડા થઈ, શું થયું? દુઃખ. જન્મની સાથે તો દુઃખ જોવાનું શરૂ કર્યું છે. હવે વચ્ચે આપણે સ્વપ્ન જોઈએ કે દુઃખ ના હોય તો કેવી રીતે ચાલશે? દુઃખ તો રહેશે. આવતીકાલે પણ રહેશે, ગઈકાલે હતું, અત્યારે છે. રડો નહીં, રો મત પુષ્પા. આઈ હેટ ટીયર્સ. રડીને શું કરશો? આંસુ, તમને ખબર છે આ એક જ તો આપણી પાસે સૌથી કિંમતી, સૌથી મોંઘી મિલકત છે. એ હું વેડફી કાઢું એટલા માટે કે મારી પર પીડા છે? નહીં નહીં નહીં. મારા હૃદયને બહુ જ પીડા થાય છે. વેદના કોતરી નાખે છે મારું હૃદય. કશું કરી નથી શકતું ને, એટલે એ વખતે મારી આંખો દોસ્તી નિભાવે છે મારા હૃદય સાથે. અને એના મિત્રને થતી પીડા એનાથી સહન નથી થતી, એટલે એ આંસુ વહાવે છે. હવે જો આંખો આંસુઓથી જ ભરેલી, રડતા જ રહીએ, તો જે બહુ રડે એની ઉપર દુઃખ ના પડે એવો કોઈ નિયમ છે? રડતા માણસ પર કુદરત મહેરબાન થઈ જાય એવો કોઈ નિયમ છે? ના, એવું નથી થતું. સતત રડ્યા કરીશું ને તો આંખો વિકાસ નહીં જોઈ શકે, કેમ કે દુઃખી છીએ. તો વોટ નેક્સ્ટ એ આંખો નહીં જુએ. એ હૃદય વિચારવાની ના પાડશે. દુઃખી છો ને, વોટ નેક્સ્ટ? વોટ આર ધ સોર્સિસ ઓફ હેપીનેસ? આવતીકાલ સોનેરી છે, એ જોવા માટે આંખો તો જોઈશે ને. આંખો તો ભરી દીધી આંસુ. હૃદય કે છે એટલે આંખો રડ્યા કરે છે. અરે આ પણ સમય જતો રહેશે. આ એક જ સોનેરી વાક્ય છે. This too passes away. મહેલોના મહેલો હશે તો એ જતા રહેશે, અને ઝૂંપડીઓમાં રહેતા હશો તો ઝૂંપડી છોડીને મહેલ બી આવી શકે છે. સમય બદલાશે. રડશો ને તો
તો બદલાતો સમય તમારો છે. ચૂકી જશો, આંખો લૂછી કાઢો, આંસુને 2 હાથે સલામ કરો અને બોલો, કલ કા આને વાલા સૂરજ મેં હું. કાલે ચમકીશ, રોશનીથી ભરી દઈશ આ વિશ્વને. કાલે આ ચૂકી જશો, રડ્યા કરશો તો. રો મત પુષ્પા, I hate tears.